નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 27 ઓક્ટોબર 2024 આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં દિવાળી ઉપર ફરીવાર માવઠાના વરસાદની સંભાવનાઓ છે. 30, 31 અને 1 નવેમ્બર દરમિયાન કયા ભાગોની અંદર માવઠું જોવા મળશે તેની માહિતી મેળવીશું. કે આ વિસ્તારની અંદર કેટલો વરસાદ પડી શકે છે, સાથે જ તાપમાન વધી શકે છે, ગરમી અને બફારાનું પ્રમાણ પણ જોવા મળશે, ઠંડી અને પવનની પણ અપડેટ આપણે આ વિડીયોની અંદર મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. વાત કરીએ તો ગુજરાતનું હવામાન સાવ ચોખ્ખું અત્યારે જોવા મળી રહ્યું છે. આ સાથે જ આગામી 2 દિવસની અંદર ફરીવાર ગુજરાતના હવામાનમાં પલટો આવે તેવી શક્યતાઓ રહેલી છે. એક અસ્થિરતાને કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે, જેના કારણે અમુક જગ્યાએ ઝાપટારૂપી કમોસમી વરસાદની સંભાવનાઓ રહેલી છે. આના કારણે દરિયાકાંઠાના ભાગોની અંદર છાંટછૂટથી લઈને અમુક જગ્યાએ ઝાપટારૂપી વરસાદ નોંધાય તેવું અનુમાન રહેલું છે. એમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો વિસ્તારનો સમાવેશ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો જૂનાગઢ હોય, પોરબંદર, ભાનવડ, કેશોદ, માંગરોળ, વિસાવદર, વેરાવળ, ઉના, રાજુલા, ગીર સોમનાથ, અમરેલી, ખાંભા, તુલસીશ્યામ છે, ખંભાળિયા, જામખંભાળિયા, દ્વારકા, કાલાવડ, લાલપુર, ઉપલેટા, જેતપુર, જસદણ, રાજકોટ અને જામનગર આ ભાગોની અંદર ક્યાંક ઝાપટારૂપી વરસાદ પડી શકે છે, તેમજ છાંટછૂટ પણ પડે તેવી શક્યતા રહેલી છે. કોઈ મોટા વરસાદની સંભાવનાઓ જણાતી નથી, એટલે કોઈ ખેડૂત ભાઈ ડરવાની જરૂર નથી. વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વાપી, કપરાડા, વાની, વલસાડ, વાસંદા, આહવા, ડાંગ, તાપી, નવસારી અને બારડોલી અને સુરત, ભરૂચ, અંકલેશ્વર એટલા ભાગોની અંદર પણ છાંટછૂટ અમુક જગ્યાએ જોવા મળશે. આપણે જે વિસ્તારો જણાવ્યા તે વિસ્તારની અંદર હવામાનમાં પલટો આવશે. 29 તારીખની રાત્રે દરમિયાનથી હવામાનમાં પલટો આવે તેવી સંભાવના છે અને ઘાટા વાદળો બંધાય તેવું અનુમાન રહેલું છે. તો આ વર્ષે વાત કરવામાં આવે તો દિવાળીના દિવસે જ ગુજરાતનું હવામાન પલટાય તેવી શક્યતા રહેલી છે. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળીના દિવસે હવામાનમાં ફેરફાર જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. આ વાદળછાયું વાતાવરણ 30, 31 અને 1 બીજી આસપાસ જોવા મળે તેવું અનુમાન રહેલું છે. કોઈ મોટા વરસાદની સંભાવનાઓ જણાતી નથી. હવે વાત કરીએ તો મિત્રો આગળ તાપમાનની. તાપમાન નોંધપાત્ર રીતે આપણે જણાવ્યું મુજબ કે 35 થી લઈને 38 ડિગ્રીની રેન્જમાં જોવા મળી રહ્યું છે. તે મુજબનું તાપમાન આગામી દિવસમાં પણ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. હજુ 8 દિવસ દરમિયાન ગુજરાતની અંદર તાપમાન યથાવત રહી શકે છે. ત્યારબાદ નવેમ્બર મહિનાથી તાપમાનમાં હજુ ઘટાડો આવે તેવી શક્યતાઓ રહેલી છે, પરંતુ હજી ગરમી સહન કરવી પડશે ગુજરાતના ખેડૂત ભાઈઓને. સાથે ઉકળાટનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આગામી 5 દિવસ દરમિયાન ઉકળાટ અને બફારો વધુ પ્રમાણમાં જોવા મળે તેવી શક્યતા રહેલી છે. તો આ વર્ષે શિયાળા દરમિયાન ઉનાળા જેવું અનુભૂતિ જોવા મળી રહી છે અને અત્યારે મિક્સ ઋતુ પણ જોવા મળી રહી છે. રાત્રિ દરમિયાન ઠંડી તો દિવસ દરમિયાન ભયંકર તાપ જોવા મળી રહ્યો છે. તે મુજબ હવામાન આગામી 8 દિવસ દરમિયાન આવું જ જોવા મળશે. તાપમાનની વાત કરીએ તો સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ કે કચ્છના ભાગોની અંદર 33 થી લઈને 38ની રેન્જમાં તાપમાન તમામ ભાગોની અંદર જોવા મળે તેવી શક્યતા રહેલી છે. જે વાવાઝોડું હતું તેની હવે ગુજરાતમાં અસર કોઈ પણ પ્રકાર થવાની નથી, ત્યાં પણ હવે સમેટાઈ ગયું છે. આગામી દિવસ દરમિયાન ગુજરાતનું હવામાન હજુ પણ ચોખ્ખું જોવા મળે તેવી શક્યતા રહેલી છે, આ એક માવઠાને બાદ કરતા. હવે વાત કરીએ તો ઠંડીની. ઠંડી આ વર્ષે મોડી આવવાની શક્યતાઓ દેખાઈ રહી છે. વાત કરવામાં આવે તો અત્યારે હાલ તો જે પવનો જોવે તે ઠંડી પવનો જોવા મળતા નથી, જેના કારણે જો પવનની દિશા સેટ નથી થઈ એટલા માટે ખાસ કરીને આ વર્ષે ઠંડી થોડી મોડી શરૂ થાય 5 નવેમ્બર બાદથી તેવું અનુમાન રહેલું છે. સાથે પવનની ઝડપ સાવ નોર્મલ કેટેગરીમાં જોવા મળી રહી છે. આ મુજબનો પવન હજુ 8-10 દિવસ દરમિયાન જોવા મળે તેવી શક્યતા રહેલી છે. અત્યારે પવનની વાત કરવામાં આવે તો મોટાભાગના તમામ ભાગોની અંદર દિશાઓ અલગ અલગથી પવનો જોવા મળી રહ્યા છે. તે મુજબના પવનો જે જોવા મળશે. ત્યારબાદ પવનની ઝડપ 5 થી લઈને 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હાલ તો પવનો ફૂંકાઈ રહ્યા છે. એટલે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર હવે હવામાનમાં ફેરફારો પણ થવાના જોવા મળશે. સાથે જ હવે ધીરે ધીરે પણ ગુજરાતમાં ઠંડીની અવકાશ જોવા મળે તેવું અનુમાન રહેલું છે. બાકી નવેમ્બરમાં પણ મિત્રો માવઠા માટે સતર્ક રહેજો, સાવધાન રહેજો તેવી શક્યતા રહેલી છે, કારણ કે માવઠા જોવા મળશે, જેની પણ અગાઉ આપણે અપડેટ આપી દીધી છે. હજુ આ વિડીયોની અંદર પણ જણાવી દઈએ 7 તારીખ બાદ એક માવઠાની સંભાવના છે, પરંતુ એમાં ફેરફાર થઈ શકે છે. જેમ સિસ્ટમ આગળ વધશે
તેમ માવઠાની શક્યતા ગુજરાતમાં જોવા મળશે. તો મિત્રો આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વિડીયો સાથે મળશું. આજ માટે આટલું જ.